વિદ્યાર્થી મિત્રો, આજના વિડિયો લેક્ચરની અંદર આપણે ફિનોલના ઉત્પાદન માટેની ત્રણ અલગ અલગ પદ્ધતિઓ વિશે ભણશું. એક તો ગ્રિગ્નાર્ડના પ્રક્રિયકમાંથી ફિનોલનું ઉત્પાદન, ત્યાર પછી રાશિંગ પદ્ધતિ અને ત્યારબાદ સેલિસિલિક એસિડમાંથી ફિનોલ છે એ કેવી રીતે બનાવી શકાય. તો ગ્રિગ્નાર્ડનો પ્રક્રિયક, તો ગ્રિગ્નાર્ડના પ્રક્રિયક માટે આપણે સૌથી પહેલા ક્લોરોબેન્ઝીન લેશું. અચ્છા, ક્લોરોબેન્ઝીનની મેગ્નેશિયમ ધાતુ સાથે શુષ્ક ઇથરની હાજરીમાં આપણે એની પ્રક્રિયા લઈએ. તો જ્યારે હું એની શુષ્ક ઇથરની હાજરીમાં પ્રક્રિયા લઉં તો ખૂબ જ અગત્યની નિપજ ગ્રિગ્નાર્ડનો પ્રક્રિયક મને પ્રાપ્ત થાય. તો ગ્રિગ્નાર્ડના પ્રક્રિયકનું સૂત્ર આપણે જાણીએ છીએ RMgX. અહીં X તરીકે આપણે લીધું છે ક્લોરીન. તો આને કહેવાય ફિનાઇલ મેગ્નેશિયમ ક્લોરાઇડ. તો ચાલો નામ લખી નાખીએ, ફિનાઇલ મેગ્નેશિયમ ક્લોરાઇડ. આ ગ્રિગ્નાર્ડનો પ્રક્રિયક છે મને પ્રાપ્ત થયો. હવે આમાંથી આપણે એની હવા સાથેની પ્રક્રિયા લઈએ છીએ. હવામાન ઓક્સિજન સાથેની પ્રક્રિયા થાય તો ઓક્સિજન છે એ આ કાર્બન અને Mg વચ્ચેના બંધમાં એન્ટર થશે અને આ રીતે આપણે એનો ઓક્સિડાઇઝ નિપજ છે એ પ્રાપ્ત થાય છે, OMgCl. હવે એકદમ સરળ છે. જે નિપજ પ્રાપ્ત થઈ તેનું આપણે જળ વિભાજન લઈએ. જળ વિભાજનમાં પાણીના અણુઓ છે એની પાસે H+ અને OH- આયન છે. તો Mg આંશિક ધન વીજભાર ધરાવે અને ઓક્સિજન આંશિક ઋણ વીજભાર ધરાવે. તો પાણીમાંનો OH છે Mg સાથે જોડાય અને H છે એ ઓક્સિજન સાથે જોડાય. તો આપણને આપણી ખૂબ અગત્યની નિપજ બેન્ઝીન ચક્ર ઉપર OH એટલે કે ફિનોલ છે એ પ્રાપ્ત થાય છે અને સાથે બાય પ્રોડક્ટ મળે છે MgOHCl. તો આ રીતે આપણે ક્લોરોબેન્ઝીન માંથી ગ્રિગ્નાર્ડના પ્રક્રિયકની મદદથી ફિનોલનું ઉત્પાદન કરી શક્યા. ત્યાર પછીની બીજી અગત્યની પદ્ધતિ છે રાશિંગની પદ્ધતિ. તો રાશિંગની મેથડમાં, રાશિંગની પદ્ધતિમાં આપણે બેન્ઝીન થી પ્રક્રિયાની શરૂઆત કરીએ છીએ. કે આપણી પાસે બેન્ઝીન હોય તેની પ્રક્રિયા હાઇડ્રોક્લોરિક એસિડ સાથે લેવામાં આવે. ખૂબ ઊંચા તાપમાને આપણે એને તપાવીએ છીએ. બેન્ઝીન એક બંધ પાત્રની અંદર, તેની સાથે હાઇડ્રોક્લોરિક એસિડ અને ઓક્સિજન. તો હવે પ્રક્રિયા કંઈક આ રીતે થાય છે કે આ H છે એ આની સાથે પણ H ઓક્સિજન સાથે દૂર થઈ પાણીના અણુ સ્વરૂપે દૂર થાય અને આપણને ક્લોરોબેન્ઝીન પ્રાપ્ત થાય છે. તો પહેલી વાત કે આપણે બેન્ઝીન માંથી ક્લોરોબેન્ઝીન આ રીતે બનાવીએ છીએ. ત્યારબાદ ક્લોરોબેન્ઝીનની 425 સેલ્સિયસ તાપમાને એટલે કે ખૂબ જ ઊંચા તાપમાને પાણીની બાષ્પ સાથે, એને સુપરહીટેડ સ્ટીમ કહેવામાં આવે છે, પાણીની બાષ્પ સાથે પ્રક્રિયા કરવામાં આવે. તો બાષ્પ છે 100 ડિગ્રી સેલ્સિયસે બને, એનાથી પણ ખૂબ ઊંચું તાપમાન છે અને સુપરહીટેડ સ્ટીમ સાથેની પ્રક્રિયા થાય તો પ્રક્રિયામાં આ H અને ક્લોરીન HCl સ્વરૂપે દૂર થશે અને બેન્ઝીન ચક્રની સાથે OH સમૂહ જોડાય અને આપણને ફિનોલ છે એ પ્રાપ્ત થાય છે. તો બીજી આ રીતે ફિનોલ છે ઉત્પાદન કરી શકાય છે. અને ત્રીજી અગત્યની મેથડ છે સેલિસિલિક એસિડ માંથી ફિનોલનું ઉત્પાદન. જો ઘણીવાર તમારે MCQ ની અંદર ABCD સ્ટેપમાં પણ આપેલું હોય છે. તો ચાલો, સેલિસિલિક એસિડ કોને કહેવાય? તો બેન્ઝીન ચક્ર પર જ્યારે એક OH અને તેના ઓર્થો સ્થાનની અંદર કાર્બોક્સિલ સમૂહ આવેલો હોય તો આને કહેવાય છે સેલિસિલિક એસિડ. હવે સેલિસિલિક એસિડની સોડા લાઇમ સાથે પ્રક્રિયા લઈએ. તો સોડા લાઇમની બે વસ્તુનું મિક્સચર છે, સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને કેલ્શિયમ ઓક્સાઇડ. એના મિશ્રણની સાથે એને બરાબર તપાવીએ છીએ. તો જ્યારે હું એને તપાવું છું બરાબર તો પ્રક્રિયા અલગ રીતે થશે. એક તો આમાંથી H અને OH છે ભેગા મળી પાણીના અણુ સ્વરૂપે દૂર થાય. ત્યારબાદ આમાંથી Na2CO3 આટલા ભાગમાંથી એક સોડિયમ, NaO અને ઓક્સિજન આટલો ભાગ ભેગો મળે અને દૂર થશે સોડિયમ કાર્બોનેટના સ્વરૂપે Na2CO3. અહીંથી કાર્બન ડાયોક્સાઇડ દૂર થવા માટે ઘણીવાર ડીકાર્બોક્સિલેશન પ્રક્રિયા પણ
કહેવામાં આવે, તો જેથી આપણને આ રીતે ફિનોલ છે એ પ્રાપ્ત થાય છે. હવે આ રીતે ફિનોલ તો મળ્યું, પણ આપણું પ્રક્રિયાનું માધ્યમ બેઝિક છે. પ્રક્રિયાનું માધ્યમ બેઝિક છે એટલા માટે પ્રક્રિયા માધ્યમના બેઝ સાથે આ પ્રક્રિયા કરી લે અને આપણને સોડિયમ ફિનોક્સાઇડ છે એ પ્રાપ્ત થાય છે. સીધો ફિનોલ બની જતો નથી. આપણે અહીં ફિનોલ છે નો સોડિયમ ક્ષાર પ્રાપ્ત થશે. હવે સોડિયમ ક્ષાર એટલે કે સોડિયમ ફિનોક્સાઇડ મળ્યું, તો તેમાંથી મારે ફિનોલ બનાવવું હોય તો મારે દ્રાવણને એસિડિક બનાવવું પડે. તો હું જ્યારે દ્રાવણને એસિડિક બનાવું એટલે કે એની મંદ HCl સાથેની પ્રક્રિયા લઈએ, તો મંદ HCl સાથેની પ્રક્રિયાથી સોડિયમ છે એ ક્લોરીન સાથે પ્રક્રિયા કરે, NaCl સ્વરૂપે દૂર થાય અને આપણને અગત્યની નિપજ ફિનોલ છે એ પ્રાપ્ત થાય છે. તો જો તમને એક્ઝામની અંદર એમ સીધું ન આપ્યું હોય કે આપણે એને એસિડિક બનાવીએ છીએ, તો તમે ક્યારેય અંતિમ નિપજ તરીકે ફિનોલ ન લખી શકો. ડીકાર્બોક્સિલેશન થાય એટલે Na2CO3 સાથે ફિનોલ બને, પણ તરત જ આ ફિનોલ છે મધ્યવર્તી તબક્કામાં છે, એ તરત જ NaOH સાથે પ્રક્રિયા કરી એનો સોડિયમ ક્ષાર આપે છે, એટલે કે સોડિયમ ફિનોક્સાઇડ પ્રાપ્ત થાય અને એનું જો એસિડિફિકેશન કરવામાં આવે તો જ આપણને ફિનોલ છે એ મળે છે. તો આજના વિડિયો લેક્ચરમાં આપણે ફિનોલના ઉત્પાદનની 3 પદ્ધતિ જોઈ. પહેલું ગ્રિગ્નાર્ડના પ્રક્રિયકમાંથી ફિનોલ, બીજું રાશિંગ પદ્ધતિથી ફિનોલ, ત્રીજું સેલિસિલિક એસિડથી ફિનોલ. જો પાછું એકવાર રિપીટ કરી જઈએ કે ક્લોરોબેન્ઝીનની મેગ્નેશિયમ ધાતુ સાથે શુષ્ક ઇથરની હાજરીમાં પ્રક્રિયા કરીએ એટલે ફિનાઇલ મેગ્નેશિયમ ક્લોરાઇડ બને, જેની હવામાંના ઓક્સિજન સાથે પ્રક્રિયાથી એનો ઓક્સિજન યુક્ત ક્ષાર પ્રાપ્ત થાય. જેનું આપણે જળ વિભાજન લઈએ તો જળ વિભાજનમાં OH Mg સાથે જોડાય, ઓક્સિજન સાથે H જોડાય અને આપણે ફિનોલ છે એ પ્રાપ્ત થાય છે. રાશિંગની પદ્ધતિમાં બેન્ઝીન છે એની હાઇડ્રોક્લોરિક એસિડ સાથે હવામાંના ઓક્સિજનની હાજરીમાં પ્રક્રિયા કરીએ તો આપણને ક્લોરોબેન્ઝીન મળે છે. ક્લોરોબેન્ઝીનની 425 અંશ સેલ્સિયસ તાપમાને સુપરહીટેડ સ્ટીમની હાજરીમાં પ્રક્રિયાથી ક્લોરીન અને HCl ના સ્વરૂપે દૂર થાય, OH બેન્ઝીન ચક્ર સાથે જોડાય, ફિનોલ છે એ પ્રાપ્ત થાય છે. અને ત્રીજી સેલિસિલિક એસિડનું ડીકાર્બોક્સિલેશન કરીએ તો સેલિસિલિક એસિડની 2 મોલ NaOH સાથે કેલ્શિયમ ઓક્સાઇડની હાજરીમાં પ્રક્રિયા થાય, અહીંથી OH અને H પાણીના અણુ સ્વરૂપે દૂર થશે, COO Na2CO3 ના સ્વરૂપે દૂર થાય એટલે આપણને મધ્યવર્તી પાર્ટમાં ફિનોલ બન્યું, એ તરત જ બેઝિક માધ્યમમાં સોડિયમ ફિનોક્સાઇડમાં ફેરવાઈ જાય. હવે તેનું મંદ એસિડ વડે એસિડિફિકેશન કરતા ફિનોલ બને છે. તો આમ આ અલગ અલગ 3 પદ્ધતિ દ્વારા ફિનોલનું ઉત્પાદન કરી શકાય છે. જો ઘણા વિદ્યાર્થી મિત્રો કહે છે કે ભાઈ પ્રક્રિયાઓ છે યાદ નથી રહેતી, તો તમારે એને વાંચવી પડે, સમજવી પડે અને 2 થી 3 વાર લખવી પડે. એકવાર જોઈને લખો, 2 થી 3 વાર જોયા વગર લખો તો ક્યારેય ભૂલાય નહીં, પણ એને સ્ટેપ વાઇઝ તમારે રિપીટ કરવી પડે. ચાલો, ઓલ ધ બેસ્ટ, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.